જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે સત્સંગમાં આપણે શું જોવાના છીએ એ આપ સર્વને સર્વપ્રથમ જણાવું તો વૈષ્ણવો, આજે આપણને જીવનમાં ઘણી બધી ચિંતાઓ, ઉદ્વેગો, સંઘર્ષો ખૂબ જ વધારે પરેશાન કરે છે. તો આ બધાને દૂર કરવાનો અને શાંતિ તથા સ્વસ્થતાનો અનુભવ કરવાનો કોઈ માર્ગ છે એ શ્રી મહાપ્રભુજીએ કંઈ બતાવેલો છે, એના વિશે આપણે જાણશું. સાથે સાથે વૈષ્ણવો, ચિંતા દૂર કરવા માટે શું કરવું જોઈએ એ આપણે એના વિશે પણ થોડીક ચર્ચા સત્સંગ દ્વારા કરીશું. તો વિડીયોના અંત સુધી આપ સર્વ જોડાયેલા રહેજો. હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય વૈષ્ણવો તો અવશ્ય કરી લેજો, જેથી અવિરતપણે રોજે રોજ છે પુષ્ટિ માર્ગીય સત્સંગો તમને આ ચેનલ દ્વારા પ્રાપ્ત થતા રહેશે અને તમને પહેલા જ છે એ માહિતી આપી દેશે કે નવો સત્સંગ આવી ગયો છે. એમ તમને બધાને સત્સંગમાં આનંદ આવે ને તો તમે બધા આ વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા, કેમ કે તમને આનંદ આવ્યો છે તો બીજા બધા વૈષ્ણવોને પણ અવશ્ય આનંદ આવશે, તો આ સત્સંગ એમના સુધી પણ પહોંચે, બીજા વૈષ્ણવો સુધી પણ. તો વૈષ્ણવ, આપણે વાત કરી કે કેટલી બધી ચિંતાઓ, ઉદ્વેગો, સંઘર્ષો આપણને બધાને પરેશાન કરે છે. શ્રી મહાપ્રભુજીએ છે કોઈ એવો માર્ગ બતાવ્યો છે કંઈ કે જેનાથી શાંતિ અને સ્વસ્થતાનો આપણે અનુભવ કરી શકીએ? તો શ્રી મહાપ્રભુજીએ 16 ગ્રંથો પૈકી નવરત્ન ગ્રંથમાં ચિંતા અને ચિંતાની નિવૃત્તિનો માર્ગ છે એ બતાવ્યો છે. તો આપણને થતી ચિંતાઓનું મૂળ કારણ પહેલા સમજવાની ખાસ તો જરૂર છે. ચિંતાનું ઉદ્ગમ સ્થાન એ તો ચિત્ત છે આપણું. તો ચિત્તનો સ્વભાવ છે ને એ ચંચળતાનો છે. ચિત્તમાં અનેક ઈચ્છાઓ છે ને એ જાગ્યા જ કરે છે, તો અનેક વિચારો ઉદ્ભવે છે. ભૂતકાળની ઘણી વાતો વારંવાર આપણને યાદ આવે છે. તેને લઈને આપણે જાત જાતના સુખો ભોગવવા પ્રયત્નશીલ બનીએ છીએ. તો આપણે તે વખતે પાયાની વાત છે ને એ ભૂલી જઈએ છીએ કે જગતમાં સર્વ કંઈ કરનાર પ્રભુ છે. એ વાત આપણે, એ વિવેક આપણામાં રહેતો નથી કે જગતમાં જે કંઈ બની રહ્યું છે પ્રભુ ઈચ્છાથી થઈ રહ્યું છે. એમ સર્વ કંઈ કરનાર પ્રભુ છે એ આપણે ભૂલી જઈએ છીએ અને તેમની ઈચ્છા પ્રમાણે જ, એટલે કે પ્રભુની ઈચ્છા પ્રમાણે જ વૈષ્ણવો આપણને સુખ, દુઃખ, ભોગ, ભક્તિ મળે છે. તો આપણે સ્વપ્રયત્નથી સુખ અને ભોગ મેળવવા તત્પર થઈએ છીએ. આપણે એમ થાય કે હું ઝટ છે સુખ મેળવી લઉં. તો વૈષ્ણવ, આપણે મૂળ જે વાત છે આપણે ભૂલી ગયા કે પ્રભુની ઈચ્છાથી જ સર્વ કંઈ પ્રાપ્ત થાય છે. તો તેમાંથી વૈષ્ણવ પછી શું થાય, આપણે પ્રયત્નશીલ બનીએ, ગમે એમ કરીને એને મેળવવા માટે આપણે તત્પર બનીએ ને એટલે એમાં સંઘર્ષો જાગે. તો આપણી શક્તિથી ધાર્યું પરિણામ પછી આવે નહીં. આપણી શક્તિથી જ્યારે ધાર્યું એવું પરિણામ આવતું નથી ત્યારે આપણને ચિંતા થાય, ઉદ્વેગ થાય. આમ ચિંતાના પાયામાં સુખ મેળવવાની આપણી ઘેલછા અને જાત મહેનતથી સુખ મેળવવાનો આપણો અહંકાર રહેલો છે, તે આપણને ચિંતા કરાવે છે. તો ચિંતા થવાનું એક બીજું કારણ પણ છે કે આપણું શરીર અને મન એકબીજા સાથે જોડાયેલા છે. મન જે ઈચ્છાઓ કરે છે તે પૂરી કરવા માટે મન છે ને શરીરને પછી સંદેશ આપે છે અને એ શરીરને દોડાવે. તો મનની ગતિ છે એ પવન કરતા અધિક છે અને શરીરની ગતિ મનની ગતિના પ્રમાણમાં તો ગોકળગાય જેવી ગતિ ધરાવે છે. તો આથી મન જે ગતિએ દોડે છે અને શરીરને દોડવા કહે છે, તે ગતિએ આપણું શરીર છે એ મનની આંગળી પકડીને દોડી શકતું નથી.
આજે તો આમ કરી નાખું, આજે આમ કરી નાખું. મન તો બધું કહે છે, પણ આપણું શરીર નથી કે સાથ આપતું, ન કરી શકે એટલું. તો એક પિતાની ઝડપ સાથે તાલ મિલાવી અને 3-4 વર્ષનું બાળક ન ચાલે ત્યારે બાળકની ઝડપે ચાલતા પિતાને ફાવતું નથી ને પિતાને શું થાય? ટેન્શન વધે. તેમ શરીરની ઓછી ગતિના કારણે તાત્કાલિક સુખ મેળવવા ઈચ્છતું મન છે ને એને ટેન્શન વધે છે. તો મન છે એ હવે સ્વચ્છતા મંડે ગુમાવવા, પરિણામે મનમાં ચિંતા જાગે છે. તો આ ચિંતા દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો શ્રી મહાપ્રભુજીએ ચિંતાના 2 પ્રકારો બતાવ્યા છે. એક તો લૌકિક અને બીજી છે અલૌકિક. તો દુનિયાદારી માટેની ચિંતા એને લૌકિક ચિંતા કહેવાય છે. જેમ કે વધુ પૈસો મેળવવાની ચિંતા, સારી પત્ની મેળવવાની ચિંતા, પછી વાડી વજીફો મેળવવાની ચિંતા વગેરે, ભૌતિક સુખો વગેરે જે કંઈ હોય બધું આવી ગયું એમાં. તો પ્રભુને નથી મેળવી શક્યા એની ચિંતા, કે મને પ્રભુ પ્રાપ્તિ નથી થઈ, સેવા સ્મરણ પ્રયત્ન કરવા છતાંય છે સરખી રીતે ન થાય તેની ચિંતા, એ બધી અલૌકિક ચિંતા છે. શ્રી મહાપ્રભુજી કહે છે કે આપણી ચિંતા લૌકિક હોય કે અલૌકિક, પરંતુ આખરે એ ચિંતા જ છે. તો ચિંતા માટે એવું કહેવાયું છે કે ચિંતા હંમેશા ચિતા સમાન હોય છે. તો ચિતા તો મૃત શરીરને બાળે છે, પરંતુ ચિંતા છે ને તો ક્ષણે ક્ષણે જીવતા માણસને બાળે છે. આથી શ્રી મહાપ્રભુજીએ સૌથી પહેલી વાત એ કહી કે વૈષ્ણવે જ્યારે પ્રભુને આત્મનિવેદન કર્યું છે, એટલે કે બ્રહ્મ સંબંધ થઈ ગયું છે, તે પ્રભુને સમર્પિત થયો છે, ત્યારે આવા સમર્પિત ભક્તે લૌકિક કે અલૌકિક કોઈ પણ પ્રકારની ચિંતા છે ન કરવી. ચિંતા આપણા અજ્ઞાન અને અહંકારમાંથી જન્મે છે. અજ્ઞાન અને અહંકાર દૂર થાય તો ચિંતા આપોઆપ દૂર થાય. એટલે અજ્ઞાનને દૂર કરવા માટે સાચા જ્ઞાનની જરૂર છે. અગ્નિ પ્રગટાવ્યા પછી સતત પવનની જરૂર રહે છે. એટલે પવન અગ્નિ ઉપર રાખ વળવા દેતો નથી, અગ્નિને પ્રજ્વલિત રાખે એ પવન. તેવી રીતે જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી તે જ્ઞાનને સદા ધારણ કરવા માટે પ્રયત્ન છે ને જરૂરી છે. જ્ઞાન પ્રાપ્તિ અને જ્ઞાનનું આચરણ ભગવદીઓના સંગથી થઈ શકે. સારા ભગવદીઓ હોય ને, ભક્તો હોય ને, એનો સંગ કરવો પડે. તો આપણામાં કહેવત છે ને કે 1 મણ ઉપદેશ કરતા અધોળ આચરણ છે એ વધારે કામ કરે. તો શ્રી ગોકુળનાથજી 84 વૈષ્ણવોની વાર્તા પરના તેમના ભાવ પ્રકાશના પ્રારંભમાં બહુ સુંદર વાત વૈષ્ણવો કહે છે, બતાવે છે કે આ માર્ગ વૈષ્ણવો માટેનો છે. આ માર્ગ વૈષ્ણવો દ્વારા જ આપણે હૃદયમાં ધારણ કરી શકીશું અને વૈષ્ણવો દ્વારા તે આપણને ફલરૂપ બનશે. કારણ કે ગુરુદેવ પાસેથી તો આપણને છે ઉપદેશ પ્રાપ્ત થશે, પરંતુ ઉપદેશને જેમણે ખરેખર જીવનમાં ઉતાર્યો છે, જેણે એને પચાવ્યો છે, એવા વૈષ્ણવોના સંગમાં નિત્ય રહેવાથી આપણને બહુ જલ્દીથી દ્રષ્ટાંત દ્વારા ઉપદેશ અને એનો મર્મ છે ને સમજાશે. એટલે શાસ્ત્રોએ તેથી કહ્યું છે કે ગુરુનું મૌન પણ છે ને વૈષ્ણવો ખરેખર વ્યાખ્યાન છે. અને મૌન લઈને ગુરુ કે ભગવદીઓ તેના આચરણ દ્વારા આપણને બધો જ બોધ છે એ આપે છે. માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી કે ચિંતાની નિવૃત્તિ માટે સમર્પિત બનેલા તાદર્શી વૈષ્ણવોનો તમે નિત્ય સંગ કરો. તેમના જીવનને તમે જુઓ, એને સમજો અને તેમના વર્તનને તમે ધ્યાનમાં લ્યો અને તેમાંથી તમને જ્ઞાન પ્રાપ્ત થશે. જોજો આવા ભગવદી હોય ને બધા કરતા અલાયદા હોય, અલગ જ પ્રકારના હોય, બધાથી અલગ તરી આવતા હોય, એક્સ્ટ્રા ઓર્ડિનરી જેને કહેવાય એવા. એના વાસ્તવિક અત્યારે જે જીવનમાં બધું ચાલી રહ્યું હોય છે, જ્યાં લૌકિક અંદર બધે ચાલી રહ્યું હોય છે, એને એ સ્પર્શી ન શકે. એ એનાથી છે અળગા
દેખાઈ આવે, તરી આવે બધા કરતા, તો એમને લૌકિકનો સ્પર્શ ન થાય ઘડીકમાંથી, અને ગમે તેવી પરિસ્થિતિમાં તેઓ હર હંમેશ છે ને એક જ સરખા હોય. એને સુખ આવી પડે ને ઢગલો બંધ તો પણ એવા હોય, અને દુઃખ આવી પડે એની માથે એટલું દુઃખ તૂટી પડે તો પણ તેઓ છે ને એ જ પ્રકારે જેવા સુખમાં હતા, જેવા દેખાતા હતા ને એવા જ તમને દુઃખમાં દેખાય. તો તમે એમનું એવું જીવન છે જુઓ, એને સમજો, અને તમે એને કેવા કેવા પ્રકારના વર્તન છે એનું તમે નિહાળો, ધ્યાનમાં લ્યો, એટલે તમને છે બધા જ પ્રકારનું જ્ઞાન છે એ પ્રાપ્ત થાય. તો તેમની ભગવદ વાર્તા છે એ સાંભળવી જોઈએ. તેમના સત્સંગથી આપણને સમજાશે કે સર્વ કરતા હરતા છે ને પ્રભુ છે. સુખ એ પ્રભુ જ આપી શકે, દુઃખ છે એ પ્રભુની કૃપા જ છે. સુખ પ્રભુની કૃપા છે તો દુઃખ પણ પ્રભુની કૃપા છે, કારણ કે પ્રભુ છે ક્યારેય પણ જીવનું અહિત કરતા નથી. જીવ એવો છે ને કે કદાચ બ્રહ્મ સંબંધ થઈ ગયા પછી પ્રભુને ભૂલી જાય, પણ પ્રભુ તો એવા વચને બંધાયેલા છે ને કે એક વખત જીવને કે મેં હાથ પકડ્યો છે હું કોઈ દી નહીં છોડ. અને ક્યારેય છે વૈષ્ણવો પ્રભુ એમની અવળી ગતિ કોઈ દી ન કરે. તો ભક્તોનો તો યશ ફેલાવનાર પ્રભુ છે. તો આપણને આ બધી વાત ક્યારે સમજાય કે એ લોકોના આવા ભગવદીઓના સત્સંગથી આપણને સમજાશે કે સર્વ કરતા હરતા પ્રભુ છે. તો પ્રભુ ક્યારે આપણનું અહિત તો ઈચ્છે જ નહીં. જે કંઈ થયું યોગ્ય થયું હોય. તો આપણે તો કેવળ ખાલી નિમિત્ત છીએ. પ્રભુ જેમાં આપણું શ્રેય હશે તે જ આપણને આપશે. સમજ્યા ને? તો આવું જ્ઞાન જો આપણને મળે તો આપણને ઈચ્છાઓ બધી ઓછી જાગશે, જાગેલી ઈચ્છાઓ આપણને પજવશે નહીં, અને જીવનમાં સંયમ અને સંતોષ આવશે, અને તેમાંથી ધૈર્ય આવશે, અને પછી મનને શરીર છે એ ઓછી ઝડપથી, મનને છે એ શરીરની ઓછી ઝડપ હોય ને તો પણ એનાથી મન અકળાશે નહીં. આમ ભગવદીઓના સંગથી અને સત્સંગથી આપણે સાચું જ્ઞાન મેળવવાનું છે. એ જ્ઞાનને આપણે જીવનમાં આચરવા લાગીશું એટલે આપણો અહંકાર છે ને ઘટવા લાગશે. અહંકાર જતો રહેતા આપણામાં વિનમ્રતા, વિવેક અને દાસત્વ અને દીનતા આવશે. તેને લઈને આપણે પ્રભુના સાચા શરણાગત બનીશું. એક બાળક જેવા આપણે બની જઈશું. બાળક જેમ તેનું જીવન વૈષ્ણવો તેના માતા પિતાને સોંપી દે છે, તેવા આપણે પણ આપણું જીવન શ્રી પ્રભુને સોંપી દઈશું, અને નિશ્ચિંત બની અને આપણે વિચરીશું. એટલે કે નિશ્ચિંત આપણે બની જઈશું, અને પછી કોઈ ચિંતા વૈષ્ણવો છે ને આપણને પજવશે નહીં. ખૂબ સુંદર ઉપદેશ છે શ્રી મહાપ્રભુજી આપ્યો. હવે એનું અનુકરણ આપણે અનુસરણ કરવું ન કરવું એ બધું આપણા ઉપર, જીવ પર આધારિત છે. કારણ કે સાચું જ્ઞાન છે એ શું છે એ આપણે મેળવવાની ખાસ આવશ્યકતા છે. આવું જ્ઞાન છે વૈષ્ણવો એ પાઠ્યપુસ્તકોથી પ્રાપ્ત ન થાય. તો આ જ્ઞાન છે એ વેદોના, શાસ્ત્રોના અધ્યયનોથી થાય. તો એટલો બધું વૈષ્ણવો છે આ પરિસ્થિતિની અંદર, આ કલિકાલની અંદર, આવા સમયની અંદર કોણ છે કરે આટલી મહેનત જહેમત, કોણ ઉઠાવે, કોણ એ છે બધા પોથીઓ ખોલે. એટલે શ્રી મહાપ્રભુજીએ વૈષ્ણવો આપણા પર કૃપા કરી છે કે સર્વ વેદો, શાસ્ત્રો, ઉપનિષદો, ગ્રંથો બધાનો સાર શ્રી મહાપ્રભુજીએ આપણને બધાને આપેલો છે. અને આપણે બધા જો એ અનુસરવા લાગીએ તો દરેક પ્રકારની ચિંતાઓથી, દોષોથી, પાપોથી આપણે બધા નિવૃત્ત થઈ જશું. એટલે શ્રી મહાપ્રભુજીના ચરણોની અંદર વૈષ્ણવો દ્રઢ આશ્રય છે એ બની રહે. એમના ચરણોમાં જ આપણી રતિમતી અને ગતિ છે એ બની રહે. આજે ખૂબ સુંદર વૈષ્ણવો શ્રી મહાપ્રભુજીની કૃપા છે, ખૂબ સુંદર દિવસ છે. તો બધા જ પર છે શ્રી મહાપ્રભુજીની કૃપા છે અવિરતપણે છે બની રહે એવી શુભકામનાઓ સાથે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.